Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. हरे कृष्णा। गुरुजी दंडवत प्रणाम। પ્રણામ અને આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન વંતુર મંગલુરુ તરફથી હૃદયપૂર્વક પ્રાર્થનાથી શરૂઆત કરીશું। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુ પ્રભુજી દંડવત પ્રણામ। સ્વાગત છે, સર્વનું સ્વાગત છે। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम राम हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव। यं प्रव्रजन्तमपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदुस्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलं श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम्।
यस्वानुभावमखिल अध्यात्मदीपमतीति सतात्मं तमोऽन्तम् संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणया व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नारायणं नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृणुतां स्वकतः कृष्णः पुण्यश्रवणकीर्तनः स्वकतः कृष्णः पुण्यश्रवणकीर्तनः प्रियन्तः स्तो हि अभद्राणि विधुनोति दुरीसताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया अभद्रेषु भागवती सेवयाम् भवति उत्तम श्लोके भक्ति भवति नैष्ठिकी भवति नैष्ठिकी। उत्तम श्लोक एवा भगवान કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થવી એ જ એકમાત્ર ધ્યેય છે મનુષ્ય જીવનનું. એ ધ્યેય છે શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે. સેવા કરવાની ટુ સર્વ શ્રીમદ ભાગવતમ. હાઉ વી કેન સર્વ શ્રીમદ ભાગવતમ. શ્રીમદ ભાગવતમની સેવા કરવી એટલે શું? શ્રીમદ ભાગવતમની સેવા કરવી એટલે એને ધ્યાનથી સાંભળવું, હૃદયમાં ઉતારવું, ચર્ચા કરવી, મનન કરવું. રાઈટ, વિથ ધેટ સ્વાભાવિક રીતે જે આપણા હૃદયમાં ધરબાયેલો કૃષ્ણ પ્રેમ છે બહાર આવે છે. અતધિક શ્રી કૃષ્ણ નામાદિ જપેદ ગ્રાયમ ઇન્દ્રિય સેવોન્મુખે હિ જીવાદો. પછી સેવોન્મુખે હિ જીવાદો સ્વયમેવ સ્પૃહતે. તો આપણે બધા કેવા છીએ? બદ્ધ જીવ છીએ. બદ્ધ જીવ એટલે બદ્ધ જીવની શું વ્યાખ્યા છે? બદ્ધ જીવની શું વ્યાખ્યા છે? વારંવાર જન્મ લઈને પ્રભુજી આવવું પડે વારંવાર, એ બદ્ધ જીવ છે. થેન્ક યુ. બંધાયેલા ભાવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ ના ચક્કરમાં વારે ઘડીએ ફસાવવું પડે. ફસાયેલું છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાયેલા હોઈએ અને ત્રણ ગુણોથી પણ આપણે બંધાયેલા છીએ. સો આપણે બધા બદ્ધ જીવ છીએ. તો બદ્ધ જીવ જે છે એ જ્યારે કૃષ્ણ ભાવનામૃતમાં જાગે છે, કૃષ્ણ કોન્શિયસનેસમાં જાગે છે અને ભગવાનની સેવા કરવાનો પ્રયત્ન કરે છે. સેવોન્મુખે હિ જીવાદો. જે સેવા જે છે શેનાથી થાય છે? જીભથી સેવા થાય છે. જીભથી કઈ કઈ સેવા થાય છે ભગવાનની? નામ જપ થાય છે, પ્રભુનો પ્રસાદ પ્રભુનો વાણી સેવા. યસ, વાણી સેવા. અને બહુ જ મહત્વની વાત છે કે જેનાથી એ પણ ના થતું હોય એ એટલીસ્ટ ભગવાનનો પ્રસાદ તો ગ્રહણ કરી શકે. એનાથી સરળ તો કશું નથી. બહુ જ સરળ અને બહુ જ અસરકારક પદ્ધતિ. તો સેવોન્મુખે હિ જીવાદો. આપણે આપણી જીભથી જ્યારે આ કાર્ય કરીએ છીએ, દાખલા તરીકે આપણે અહીંયા આગળ મંગળાચરણ બોલીએ છીએ તો બધા જે કોઈ પણ પોતાની જીભનો એમાં ઉપયોગ કરે છે. દાખલા તરીકે નવા 2 શ્લોક એડ કર્યા તો ડિફિકલ્ટી લાગે. સ્વાભાવિક છે, શબ્દો પણ અઘરા છે અને શ્લોક પણ લાંબો છે, એનું ટ્યુન પણ અલગ છે, પણ વી આર ટ્રાઇંગ ટુ સર્વ.
સેવોન્મુખે જીવાદો. આપણે સેવા કરવાનો પ્રયત્ન કરીએ છીએ. પછી શ્લોક બોલવાના આવશે. શ્લોક બોલવામાં પણ ડિફિકલ્ટી પડે. ક્યારેક ક્યારેક વચ્ચે મને પણ એમ લાગે નહીં કે મારે કરવું જોઈએ, પણ બધાને 50 જણા 60 જણા 70 જણા પાછળ ગાતા હોય તો કહેવું જરૂરી છે કે ભાઈ આ રીતે થોડુંક ચેન્જ કરો તો સારું છે. તો રાઈટ, તો એ રીતે પણ એ પ્રયત્ન કરવો એ સેવા છે. રાઈટ, ટુ સર્વ કૃષ્ણ બાય સિંગિંગ ધ વર્સિસ ઓફ શ્રીમદ ભાગવતમ. 6 ગોસ્વામીઓ જે ભગવાનની લીલાના શાશ્વત પાર્ષદો છે, એ પણ વૃંદાવનમાં રોજે શ્રીમદ ભાગવતમના શ્લોકો જે છે એનું ગાયન કરતા હતા. રાઈટ, તો સેવોન્મુખે જીવાદો. પછી આપણે આવે કે જયારે એક એક શબ્દાર્થ વાંચવાનો હોય તો એ શબ્દાર્થ બોલીએ. સેવા થઈ રહી છે આપણી ભાગવતમની. રાઈટ, એવરી વર્ડ પ્રભુપાદ હેઝ ડન સો મચ એફર્ટ. હી હેઝ ગિવન વર્ડ બાય વર્ડ ટ્રાન્સલેશન. તો આપણે બોલવું જોઈએ. સિસ્ટમ એ આપણને આપી ગયા છે. આપણે સંસ્કૃત અલગથી ભણવાની જરૂર નથી. આપણે વર્ડ બાય વર્ડ બોલીએ. પછી એનો ભાવાર્થ વાંચવાની ઈચ્છા હોય આપણને. બરાબર, તો આ રીતે આપણે અલગ અલગ રીતે એમાં જોડાઈએ તો આપણી જીભથી એની સેવા થાય. અને સાથે સાથે સૌથી મહત્વની વાત છે, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ. એનાથી જ્યારે આપણે ભગવાનની સેવા કરીએ ત્યારે જે આ ભગવાનનું નામ છે એને નામ પ્રભુ કહેવાય છે. શું કહેવાય છે? નામ પ્રભુ. એ પોતાની જાતને સાક્ષાત શ્રી કૃષ્ણ તરીકે પ્રકાશિત કરે છે કે હરે કૃષ્ણ મહામંત્ર છે, સાક્ષાત શ્રી કૃષ્ણ છે એવો પ્રકાશ થાય છે જ્યારે આપણે આ જીભથી સેવા કરીએ છીએ ત્યારે. સેવોન્મુખે જીવવાદો. Right? When we serve Krishna with our tongue, then the holy name of Krishna reveals himself as Sri Krishna himself. સેવોન્મુખેનો એકચ્યુઅલી એક્ઝેક્ટ અર્થ જે છે એ થાય છે કે જેનું મુખ એટલે કે ચહેરો જે છે એ સેવાની તરફ જે છે એ આકર્ષિત છે, અથવા તો એનું ધ્યાન સેવામાં છે. સેવોન્મુખે. જીવ ગોસ્વામી મહારાજ જે છે એ સેવોન્મુખેનો અર્થ એવો કહે છે કે જે ભગવાનનું નામ અને એમની સ્વરૂપની સેવા જે છે એને સ્વીકારવા માટે તલપાપડ છે, એને સેવોન્મુખે કહેવાય. એવું જીવ ગોસ્વામી મહારાજ કહે છે. જીવ ગોસ્વામી મહારાજ જે છે 6 ગોસ્વામીઓમાં જેને કહેવાય કે માના એક છે, અને the biggest scholar of that time, the most scholar person. અને એ કહે, એના પરથી એ પુરવાર થાય છે કે જ્યારે એક ભક્ત કૃષ્ણજીને એના હૃદયમાં સ્વીકાર કરે છે અને પોતાની જીભને ભગવાનની સેવામાં લગાવે છે, અને ધીરે ધીરે પછી બાકી બધી ઇન્દ્રિયો લાગશે, સૌથી પહેલા જીભને જ્યારે ભગવાનની સેવામાં લગાવે છે, અને આ રીતે એ ભગવાન શ્રી કૃષ્ણને મેળવી શકે છે. જેને કહેવાય ને કે પેલી ફાઇલ ડાઉનલોડ થતી હોય, આપણું ડાઉનલોડિંગ ચાલુ થઈ જાય છે જસ્ટ શ્રી કૃષ્ણજીનું નામ સાંભળવાથી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. તો આજે એકાદશી છે અને ભગવાનના મહાન ભક્ત વલ્ભાચાર્યજીનો જન્મદિવસ પણ છે. તો આપ સર્વને વિનંતી છે, આખા દિવસની એક એક ક્ષણ ઉપયોગ કરો. રવિવાર પણ છે તો જેટલી શક્ય હોય એટલા વધારે જપ કરવા જોઈએ. અને આજે મલ્ટીપ્લાઇઝ બાય 1000, રાઈટ? એક વખત હરે કૃષ્ણ બોલ્યા તો 1000 સાથે મલ્ટીપ્લાય થાય છે. તો વી શુડ ઓલ યુટિલાઇઝ ધીસ ટાઈમ. જીવનમાં એવો સમય ક્યારે આવશે કે જ્યારે આપણી પાસે સમય પણ હોય, શક્તિ પણ હોય, આપણી ઇન્દ્રિયો પણ આપણને સાથ આપતી હોય, અને આપણને જ્ઞાન પણ હોય કે ભાઈ જીવનનું ધ્યેય શું છે. then we have to utilize that time. યસ, કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ ઘોષિત કરશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હીર પટેલ માતાજી, બિન્ની માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, નિર્મલા માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ડોક્ટર પ્રકાશ પારેખ પ્રભુજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, રશ્મિ દેસાઈ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, કિરણદાસ પ્રભુજી, હીર પટેલ માતાજી, અનિતા ગોહિલ માતાજી, મીમાસા પાઠક માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, દર્શના રાજગોર માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, વિજયા ઝાલા માતાજી, કલ્પના પટેલ માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, રાજેશ્વરી માતાજી, મધુસૂદન પ્રભુજી, ગુર્જર શોભાબેન માતાજી, અમિતા રાવલ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી,
ગુરુનાથ પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, મોના અંધારિયા માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, જલ્પા મકવાના માતાજી, હેતલ મિસ્ત્રી માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, હેમા રાજગોર માતાજી, અસિતા માતાજી, વિનેતા પટેલ માતાજી, અલ્પા ગોર માતાજી, મહેશ શાહ પ્રભુજી, ગીતા સથવારા માતાજી, મુકેશ પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી. ટોટલ પ્રભુજી 43 હતું. હરિ બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. આપ સર્વનો અભિવાદન છે. બહુ જ અદભુત. સવારના મંગલ મુહૂર્તમાં, બ્રહ્મ મુહૂર્તમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ જે છે ચોક્કસ આપણને આધ્યાત્મિક રીતે. હરે કૃષ્ણ પ્રભુજી. મહેશ ને પરેશ શાહ પ્રભુજી હતા, પણ પેલો વનમાં થોડો એવું લખાઈ ગયો ને પરેશ પ્રભુજી હતા આપણા. એવું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. બીના માતાજી પણ હતા. યસ, એડેડ. એમનું નામ એડ કરી દેજો. ફાઇન. ઓકે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો આજે વલ્લભાચાર્યજીનો પ્રાગટ્ય દિવસ છે અને બહુ સરસ એમનું પ્રદાન રહ્યું છે વલ્લભાચાર્યજીનું. અને પોતે એક મહાન ભક્ત અને એક ભક્તિમય વિજ્ઞાનના મહાન સ્કોલર હતા. ચૈતન્ય મહાપ્રભુએ પણ એમને જેને કહેવાય ને કે સ્કોલર અને ભક્ત તરીકે એમને આલિંગન આપ્યું છે. ચૈતન્ય ચરિતામૃતમાં અંત્યલીલામાં પણ એમના વિશે સ્પેશિયલ પાર્ટ આવે છે. વલ્લભાચાર્યજી જે છે પહેલા પણ એમને મળેલા હોય છે. અર્લિયર આઈ થિંક વારાણસી ઓર પ્રયાગમાં, આઈધર ઓફ ધીસ ટુ, મે બી પ્રયાગ. અને પછી સ્પેશિયલ જે છે એ જગન્નાથપુરી જાય છે, કારણ કે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ જગન્નાથપુરીમાં પાછળના વર્ષો જે છે લગભગ 20 વર્ષે જગન્નાથપુરીમાં રહે છે. તો એ એમને મળવા જાય છે ત્યાં આગળ ચૈતન્ય મહાપ્રભુને. અને ચૈતન્ય મહાપ્રભુની સાથે એમના ઘણા બધા જેને કહેવાય કે પ્રેમના સંબંધો, અને બહુ સરસ રીતે ભગવાન ચૈતન્ય મહાપ્રભુને જેને કહેવાય કે શબ્દો અને પ્રાર્થનાથી વધાવે છે. અને ચૈતન્ય મહાપ્રભુ અને બધા જ પાર્ષદોને જબરજસ્ત જેને કહેવાય કે ફીસ્ટ આપે છે. જગન્નાથજીનો પ્રસાદ જે છે એ અત્યંત મોટી માત્રામાં એ લઈ આવે છે, અત્યંત મોટી માત્રામાં. અને ચૈતન્ય મહાપ્રભુ, એમની સાથે સ્વરૂપાનંદજી, ગોસ્વામીઓ, હરિદાસ ઠાકુર, બધાને જબરજસ્ત જમાડે છે. અને એક વાર નહીં, આઈ થિંક મોર દેન વન ટાઈમ્સ અંદર ચૈતન્ય ચરિતામૃતમાં આવે છે. ગઈકાલે હું વાંચતો હતો. અને ખાસ કરીને ગદાધર પંડિત, આપણે જે પંચતત્વમાં ગદાધર પંડિત આવે છે, એમની સાથે એમનું સરસ આપલે હોય છે. મેની એ ટાઈમ્સ એ પર્સનલી ગદાધર પંડિત પાસે જાય છે અને પોતાની જે કોમેન્ટ્રી છે, ટીકા છે, એમને સંભળાવે છે. બહુ સરસ પાસ ટાઈમ છે. અને ભગવાનનો ખૂબ આભાર માને છે કે એમને બહુ સરસ રીતે પ્રેમ ભગવાન આપે છે ચૈતન્ય મહાપ્રભુ. અને અદ્ભુત કથા છે એની. સો આપણે આજના દિવસનો સદુપયોગ કરીએ ભગવાનનું નામ લેવામાં. બહુ સરસ. જુઓ, આ શ્લોક પણ એટલો સરસ છે કે દ્વારિકાવાસીઓ ભગવાનને કેવી રીતે વેલકમ કરે છે. ગઈકાલનો પણ એ જ હતો, અહીંયા આગળ પણ એ જ રીતે વધારે ડિટેલમાં બતાવેલું છે. દરેક જીવને આનંદ હોવો જોઈએ કે ભાઈ ભગવાન આવે છે અને મારા ઘરે આવે છે. એવું નથી કે ભગવાન દ્વારિકામાં ઘરે ઘરે જવાના છે, પણ દરેક વ્યક્તિ જે છે પોતાના ઘરની આગળ રંગોળી પૂરે છે અને બહુ સરસ મજાની સજાવટ કરે છે. કારણ કે રિલેશનશિપ ઇઝ અ પર્સનલ, રાઈટ? કોઈ પણ સંબંધ હોય પર્સનલ હોય, વ્યક્તિગત હોય. આપણો દરેકનો ભગવાન સાથેનો સંબંધ કેવો છે? વ્યક્તિગત છે, 1 to 1 છે. એ બીજા કોઈ સંબંધથી પ્રભાવિત નથી. એક માં હોય, માને સમજો કે 4 દીકરા હોય, તો 4 દીકરા હારે વ્યક્તિગત સંબંધ હોય ને. માને ખબર હોય કે આને શું ભાવે છે, આને શું અનુકૂળ નથી, આનો સ્વભાવ કેવો છે, બધું જ દરેકનું અલગ અલગ. અને
દરેકનું ડીલિંગ પણ અલગ અલગ હોય. એકનો જન્મદિવસ હોય તો એક વાનગી બનાવે, બીજાનો જન્મદિવસ હોય તો બીજી, કારણ કે આને આ ભાવે છે, આનો નેચર આવો છે, આને આ ભાવે છે, રાઈટ. એવરીથિંગ ઇઝ ડિફરન્ટ. આપણે જેવી વાત થઈ છે ભગવાનની સાથે, અનેક ટ્રંક લાઈન છે, રાઈટ, મેની ટ્રંક લાઇન્સ વિથ કૃષ્ણ. અને એવરી ટ્રંક લાઇન હી પિક્સ અપ, રાઈટ. એવું નથી કે આ કૃપયા थोड़ी समय के बाद फोन करे, इस रूट की सभी लाइनें व्यस्त है. नहीं, एवरी टाइम whenever we call upon Krishna reciprocates, right? ચાલો, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 11મો અધ્યાય 15મો શ્લોક. દ્વારી દ્વારી ગૃહાણામ ચ દ્વારી દધ્ય અક્ષત ફલેક્ષુભિઃ अलंकृतां पूर्णकुंभैर् बलिभिरधूपदैदीपकैः द्वारि द्वारि गृहाणां च દ્વારી દ્વારી ગૃહાણામ तद्य अक्षत फलेक्षुभिः अलंकृतां पूर्णकुंभैर् बलिभिरधूपदैदीपकैः द्वारि द्वारि गृहाणां च तद्य अक्षत फलेक्षुभिः अलंकृतां पूर्णकुंभैर् बलिभिरधूपदीपकैः ગૃહાણામ રામ બરાબર તો કરતા હોય ને એવી રીતે. અલંકૃતામ, અલંકૃતામ, અલડ નથી, બરાબર. અલંકૃતામ, કૃતામ અડધો બોલવાનો, બાકી તો બધું સહેલું છે. ચાલો પ્રભુજી. દ્વારી દ્વારી ગૃહાણામ ચ દ્વારી દ્વારી ગૃહાણામ અધ્યક્ષત ફલેક્ષુભિઃ अलंकृतां पूर्णकुंभैर् बलिभिर्धूपदीपकैः द्वारि द्वारि गृहाणां च દ્વારી દ્વારી तद्य अक्षत फलेक्षुभिः
अलंकृतां पूर्णकुंभैर बलिभिराधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च दद्य अक्षत फलेक्षुभिः अलंकृतां पूर्णकुंभैर् बलिभिराधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च दध्यक्षत् फलेक्षुभिः अलंकृतां पूर्णकुंभैर् बलिभिरधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च द्वारि द्वारि दद्य अक्षत फलेक्षुभिः अलंकृतां पूर्णकुंभैः बलिभिर्धूपदीपकैः द्वारि द्वारि गृहाणां च दद्य अक्षतफलेक्षुभिः अलंकृतां पूर्णकुंभैर् बलिभिरधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च द्वारि द्वारि अक्षत फलेक्षुभिः अलंकृतां पूर्णकुंभैर् बलिभिराधूपदीपकैः
द्वारि द्वारि गृहाणां च दद्य अक्षत फलेषुभिः अलङ्कृतां पूर्णकुम्भेर बलिभिरधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च तस्य अक्षात् फलेषुभिः अलङ्कृतां पूर्णकुम्भैर बलिभिरधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च दद्य अक्षत फलेषुभिः अलङ्कृतां पूर्णकुम्भैर बलिभिर्धूपदीपकैः द्वारि द्वारि गृहाणां च तद्यक्षतफलेषुभिः अलङ्कृतां पूर्णकुम्भैर बलिभिर्धूपदीपकैः द्वारि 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 गृहाणां च तद्य अक्षत फलेषुभिः अलङ्कृतां पूर्णकुम्भैर बलिभिरधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च तद्य अक्षत फलेषुभिः
अलङ्कृतां पूर्णकुम्भैर् अलङ्कृतां पूर्णकुम्भैः बलिभिरधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च द्वारि दद्य अक्षता फलेक्षुभिः अलङ्कृता पूर्णकुम्भैर बलिभिरधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च द्वारि द्वारि गृहाणां तद्य अक्षत फलेक्षुभिः अलङ्कृतां पूर्णकुम्भैर बलिभिरधूपदीपकैः द्वारि द्वारि गृहाणां च दद्य अक्षतफलेक्षुभिः अलङ्कृतां पूर्णकुम्भैर् द्वारि द्वारि गृहाणां च दद्य अक्षतफलेक्षुभिः अलङ्कृता पूर्णकुम्भैर बलिभिरधूपदीपकैः God bless you. आपने દ્વારી દ્વારી દરેક ઘરને બારણે દ્વારી દ્વારી દરેક ઘરને બારણે ગૃહાણામ બધા ઘરોના બધા ઘરોના ચ અને દધી દહીં અક્ષત આખા આખા ફલ ફળ ઇક્ષુભિહિ શેરડી વડે શેરડી વડે
અલંકૃતામ શણગારેલું અલંકૃતામ શૃંગારેલું પૂર્ણ કુંભૈહી આખા ભરેલા જળ કુંભોથી પૂર્ણ કુંભૈઃ આખા ભરેલા જળકુંભોથી જળકુંભોથી બલિભિઃ પૂજા સામગ્રી સાથે બલિભિઃ આ સામગ્રી સાથે ધૂપ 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 દીપઃ દીપકો તથા મીણબત્તીઓ વડે દીપઃ દીપકો ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. દરેકે દરેક ઘરના આંગણામાં દહીં, અક્ષત ધાન્ય, શેરડીના સાંઠા અને પૂર્ણ જળકુંભો તેમજ ધૂપ તથા દીપકો વડે વગેરે સામગ્રીઓ ગોઠવેલી હતી. દરેકે દરેક દ્વારી દ્વારી એકે ઘર છૂટ્યું નથી. ભગવાનને વેલકમ કરવા માટે પણ બધા જ આવેલા હતા અને કોઈ પણ બાકી નહીં. નાનું મોટું, વૃદ્ધ, યુવાન, everybody has come. This is the service of દ્વારિકાવાસીસ. Okay. હા છો પીર પટેલજી, તમે હાથ ઊંચો કર્યો છે. હરે કૃષ્ણ પ્રભુજી, શીલ પ્રભુપાદ કી જય. વૈદિક વિધિ પ્રમાણેની સ્વાગત વિધિ બિલકુલ શુષ્ક નથી. ઉપર જણાવ્યા પ્રમાણે માત્ર રસ્તા અને શેરીઓ શણગારીને નહીં, પરંતુ ધૂપ, દીપ, ફૂલ, ફળ, મીઠાઈ અને પોતપોતાની શક્તિ મુજબની અન્ય મિષ્ટ વાનગીઓ જેવી આવશ્યક સામગ્રીથી ભગવાનની પૂજા કરીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એ બધું ભગવાનને અર્પણ કરવામાં આવ્યું હતું અને એકઠા થયેલા નગરજનોને પ્રસાદ વહેંચી દેવામાં આવ્યો હતો. આધુનિક સ્વાગત જેવું તે શુષ્ક સ્વાગત ન હતું. દરેકે દરેક ઘર એવી રીતે ભગવાનને આવકારવા તૈયાર હતું અને તેથી રસ્તા તેમજ ફેરી ઉપરના દરેક ઘરે નગરજનોને આવી શેષ પ્રસાદી વહેંચી હતી. ઉત્સવ સફળ થયો હતો. પ્રસાદ વહેંચ્યા સિવાય કોઈ ઉત્સવ પૂરો થતો નથી અને એ વૈદિક સંસ્કૃતિની પ્રણાલિકા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુ ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શિલા પ્રભુપાદ કી જય. સો અહીંયા આગળ વૈદિક વિધિ પ્રમાણે સ્વાગતની વાત કરવામાં આવી છે અને એ સ્વાગત કેવું છે? શુષ્ક સ્વાગત નથી. એ સ્વાગત ભાવભીનું સ્વાગત છે. ગઈકાલે પણ આપણે વાત થઈ હતી કે આપણા દરેકનો સંબંધ ભગવાન સાથે અલગ અલગ છે. કુટુંબમાં મોટે ભાગે એવું હોય કે એક વ્યક્તિ જે છે એ ભગવાનની સેવા કરતી હોય, પ્રયત્ન કરતી હોય અને એને એમ હોય કે ચાલશે, હું કરું છું ને. અથવા બીજાને પણ એમ હોય કે આ વ્યક્તિ કે મુખ્ય વ્યક્તિ કે જે કોઈ પણ હોય એ કરે છે તો આપણને ચાલશે. આ એક ચાલવા વાળો જે ભાવ જે છે એ અહીંયા આગળ જેને કહેવાય કે સ્વીકારવામાં નથી આવ્યો. કારણ કે દ્વારિકાવાસીઓ સમજે છે કે આપણા દરેકનો ઇન્ડિવિડ્યુઅલ રિલેશનશીપ છે. રાઈટ? આપણે બધા આત્માઓ અલગ અલગ છીએ. તો આપણે પણ આપણા ઘરના, આપણા સંપર્કમાં આવતા જે કોઈ પણ લોકો છે એને કોઈને કોઈ રીતે સાંકળવાનો પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે દરેક આત્માનો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ સાથેનો સંબંધ અલગ અલગ અને જેને કહેવાય કે અલાયદો છે. કારણ કે ભગવાનના હૃદયમાં આપણે આમ અંદર જેને કહેવાય ને કે એક એક જગ્યા આપેલી છે આપણે બધાને. everybody has a individual space in the heart of Krishna. So we should have individual affection, individual service. દાખલા તરીકે તમે ઘરમાં ભગવાનની આરાધના કરતા હો તો તમારે જરૂર બીજાને સાંકળવા જોઈએ. એમાં કોઈને કોઈ રીતે ના સાંકળી શકાય. કારણ એવું હોય કે ભાઈ બિલકુલ માઇન્ડ સેટ જ સેટ નથી થતો કે ભાઈ ના, કે હું તો કરીશ જ નહીં. ઓકે, એટલીસ્ટ તમે એને પ્રસાદ તો ખવડાવી શકો. રાઈટ? યુ મસ્ટ એંગેજ whomever you come into contact for Krishna consciousness in the service of Krishna.
રાઈટ. કૃષ્ણને બહુ જ આનંદ થાય છે, રાઈટ. આપણે તો નિમિત્ત માત્ર ભવસવ્ય સાચી. ભગવાન પોતે જ વ્યવસ્થા કરી લે છે, આપણે એવું માનવાનું જ નથી કે આપણા દ્વારા થાય છે. પણ જો આપણે નિમિત્ત બનવાનો પ્રયત્ન કરીએ તો કૃષ્ણને બહુ આનંદ થાય છે. જેવી રીતે અર્જુન છે, અર્જુને શસ્ત્ર મૂકી દીધા. અર્જુને કીધું કે ભગવાન તમે ધારો તો આ બધાને આંખનું મટકું મારીને બધાને મારી નાખો, તો એમને તમારે મારવા હોય તો મારી દો ને, મને શું કામ દાદાના વધનું, ગુરુના વધનું, ભાઈઓના વધનું, એ બધાના વધનું શું કામ પાપ લેવડાવો છો? પણ છતાંય ભગવાને કીધું ને, એમનો આદેશ માનીને, એમને નિમિત્ત માનીને યુદ્ધ કર્યું. કૃષ્ણજીને બહુ આનંદ થયો, એમને ખૂબ વહાલો લાગ્યો છે અર્જુન. તો એવી રીતે આપણે પણ નિમિત્ત માત્ર બનીને આ જે સેવા છે એ કરવી જોઈએ, અને દરેકે એમાં જોડાવું જોઈએ. એવું નહીં કે કોઈ રહી ગયું. ઘરમાં કોઈ વ્યક્તિ કોઈ પણ રીતે ના જોડાઈ શકે તો એટલીસ્ટ એને પ્રસાદ આરોગવામાં તો જોડાવું જ જોઈએ. વી શુડ નોટ એટ ઓલ એવોઇડ એનીબડી ફ્રોમ ધ સર્વિસ ઓફ કૃષ્ણ. તમે કોઈને ધન આપી દો, તમારા પુત્રોને કે તમારી આવતી જનરેશનને ધન આપી દો તો થોડા ટાઈમ સુધી ચાલશે. તમે અન્ન આપો તો મે બી થોડાક કલાકો ચાલે, વસ્ત્ર આપો તો થોડાક મહિના ચાલે. પણ તમે જો કૃષ્ણ ભક્તિનું જે જ્ઞાન છે, વિજ્ઞાન છે, એ સાયન્સ જો તમે આપશો, ભગવદ્ ગીતા, ભાગવતમ, એની વિશેની ઇન્ફોર્મેશન આપશો, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા માટે પ્રેરણા આપશો, તો દેટ વિલ બી વિથ ધેમ ફોર એવર. શાશ્વત રીતે શરીર બદલી નાખશે તો પણ. સો દેટ વે વી હેવ ટુ કનેક્ટ. નંબર 1. નંબર 2, સ્વાગત જે છે જે અહીંયા આગળ જણાવ્યું છે એવી રીતે કરવામાં આવ્યું છે, અને રોજ જે કરવામાં આવતું હતું, એમને તો ખબર નથી ભગવાન ક્યારે આવશે. એવરી ડે દે યુઝ ટુ ડેકોરેટ દ્વારિકા નગરી. રોજ જે શણગારતા હતા. અને શેનાથી? દૂધ, દીપ, ફળ, ફૂલ, મીઠાઈ અને પોતપોતાની શક્તિ મુજબની મિષ્ટ વાનગીઓ જેવી આવશ્યક સામગ્રીથી. જો આ પણ બહુ મહત્વનું છે. ઘણી વાર આપણે આપણી કેપેસિટીથી બહુ ઓછું જ કરીએ છીએ, હે ને. ભગવાને આપણને સમજો કરોડો આપ્યા હોય તો આપણે થોડાક હજાર કે થોડાક લાખ રૂપિયા આપીએ. આપણે ભગવાન માટે આપણી કેપેસિટી મુજબ કરવું જોઈએ. બહુ સરસ વર્ણન આવે છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જયારે નાના હોય છે, મે બી 5 years, લેસ દેન 5 years, ત્યારે જગન્નાથજીની યાત્રા નીકળવાની હોય છે. તેમના માતાજી જે છે એ ઘરે બહુ સરસ, જેને કહેવાય કે શીરો કે હલવો પ્રસાદ જે છે બનાવે છે. બહુ જ બેસ્ટમાં બેસ્ટ ઘી, બેસ્ટમાં બેસ્ટ આટો, અંદર નાખવાના ઇલાયચી અને બીજા બધા જે સૂકા મેવા છે નાખીને બેસ્ટ. અને એવું નહીં એટલે આખો મહેલો બનાવે, પછી દોડતા એવું ટાઈમિંગ કે ભાઈ જો 3 વાગે યાત્રા આવવાની છે તો 1:30 વાગે નાહી લેવાનું. નાહીને જ બનાવાય ને ભગવાન માટે તો. અને પછી સરસ મજાનો ભોગ બનાવીને 2:30 વાગ્યાથી ઉભા રહી જાય, કે ક્યારે આવશે અને ક્યારે એમને ભોગ ધરાવવાનો. રાઈટ. વિથ ધેટ વી શુડ ટ્રાય ટુ સર્વ કૃષ્ણ. જે બેસ્ટ હોય તમારી પાસે, તમારી શક્તિ મુજબનું કરવું જોઈએ. શક્તિ આપણી 1000 ગણી હોય ને આપણે 1 ગણું કરીએ એવું નહીં. ભગવાને જે કંઈ પણ શક્તિ આપી હોય, શક્તિ પણ 2 પ્રકારની છે. એક શક્તિ છે કે આપણી પાસે કેટલી, જેને કહેવાય કે આર્થિક કે બીજી કોઈ પણ શારીરિક કે કોઈ પણ તાકાત છે, અને બીજું કે આપણને મન કેટલું છે, મન કેટલું હોવું સેવા કરવાનું, એ પણ એક બીજી શક્તિ છે. રાઈટ. કૃષ્ણ ડઝન્ટ ગીવ ધેટ ટુ એવરીબડી. પ્રભુપાદ એમના વ્યાખ્યાનમાં કહે છે એમના શિષ્યોને કે યુ કેન ગો ટુ સો મેની પીપલ, પણ જેની ઉપર કૃષ્ણની મરજી હશે, જેના હૃદયમાં કૃષ્ણ બેઠા હશે, એ જ વ્યક્તિ જે છે એ કન્ટ્રીબ્યુટ કરી શકશે. નોટ ઓલ આર ફોર્ચ્યુનેટ. કેટલું જબરદસ્ત સ્ટેટમેન્ટ છે. નોટ ઓલ આર ફોર્ચ્યુનેટ. બધા જ જે છે ભાગ્યશાળી નથી હોતા, કે જેને શક્તિ, આર્થિક શક્તિ પણ હોય, શારીરિક શક્તિ પણ હોય, પણ એને કરવાની ઈચ્છાની શક્તિ હોય. ઈચ્છા શક્તિ જે છે એ પણ બધા પાસે હોતી નથી. એટલે પોતાની શક્તિ મુજબ ચોક્કસ કરવું જોઈએ. અને ભગવાનને અર્પણ કરવામાં આ બધા ભેગા થયા હતા, અને છેલ્લે પ્રસાદ વહેંચાયો હતો. ગઈકાલે પણ મેં તમને વાત કરી હતી આ કૃષ્ણ ભક્તિ પ્રબોધિની. રાઈટ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ બુક. પ્રસાદ વિશે કમ્પ્લીટ, જેને કહેવાય કે ઓલમોસ્ટ 3 પેજ ભરીને આપ્યું છે. એટલું મહત્વ છે. આપણે ઇનફેક્ટ જે બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાય છે, ઇસ્કોન જેમાં આવે છે, એમાં પ્રસાદના મહત્વ વિશે એટલું બધું સાહિત્ય ને એટલું બધું જ્ઞાન છે, એટલું બધું મહત્વ છે. ચૈતન્ય મહાપ્રભુએ પોતે એમની ચૈતન્ય ચરિતામૃત અને ચૈતન્ય ભાગવતને વાંચો તો પાનાઓ ભરીને ઘણી વાર તો એવું લાગે જસ્ટ ડિસ્ક્રિપ્શન ઓફ ધ પ્રસાદમ, જે ભોગ લગાવવામાં આવ્યું એનું વર્ણન.
દેટ ઇઝ ઇમ્પોર્ટન્સ. આપણને ખબર નથી કે આ જીભથી આપણે શું કરી શકીએ છીએ. જે વ્યક્તિ એમ કે હું નામ પણ નહીં લઉં, એ પ્રસાદ તો ચોક્કસ લઈ શકે, રાઈટ. ખાવું કોઈના માટે કષ્ટભર્યું હોતું નથી. સરસ મજાનો એનો ફેવરિટ પ્રસાદ હોય, એવરીબડી કેન ટેક. કેટલું બધું સરસ આપ્યું છે. પ્રસાદ, કૃષ્ણને સમર્પિત કરેલું ભોજન બનાવવું, ધરાવવું અને વહેંચવો એ વૈષ્ણવ સંસ્કૃતિનો મહત્વપૂર્ણ હિસ્સો છે. કૃષ્ણ કેવી રીતે જમે છે તે અભક્તો સમજી શકતા નથી, કારણ કે ભોજન અકબંધ પડેલું જ દેખાઈ આવે છે. એમનું એમ જ ને, 4 રોટલી મૂકી હોય તો 4 પાછી આવે. હકીકતમાં તેઓ જમે છે અને ભક્તો એવું વ્રત લે છે કે ભગવાન જે જમ્યા હોય તેમાંનો વધેલો શ્રેષ્ઠ પ્રસાદ જ ફક્ત જમવો, રાઈટ. આ વ્રત જો લઈ શકીએ ને તો જબરજસ્ત ટ્રાન્સફોર્મેશન થાય છે. ઇટ ઇઝ ડિફિકલ્ટ કળિયુગમાં, કારણ કે તમારી ફરવાનું ને બધું વધારે હોય, પણ ઇફ as far as possible we can maintain this, it is a great booster for spiritual progress, great booster, right. We should endeavor કે આપણે પણ એવું વ્રત લઈ શકીએ કે we will take આ જીભથી એ જ લઈશું કે જે કૃષ્ણ પ્રસાદ હોય. અને ભક્તો એવું લે છે કે જે કૃષ્ણ જમ્યા હોય એમાંનો શ્રેષ્ઠ પ્રસાદ. ઉચ્છિષ્ટ કોનું કઈ ખાઓ તમે? ઉચ્છિષ્ટ એટલે વધેલું કોનું ખાઓ? કે જેના પ્રત્યે તમને સન્માન હોય. જેનું પણ તમે ઉચ્છિષ્ટ ખાઓ એના ગુણ તમારામાં આવે. એ બહુ જ જેને કહેવાય કે પ્રસિદ્ધ શાસ્ત્રોક્ત વાત છે. જેનું પણ તમે ઉચ્છિષ્ટ ખાઓ ને એનું તમારામાં આવે. તો કૃષ્ણજીનું જયારે ખાઈએ તો, કૃષ્ણજીનું ઉચ્છિષ્ટ ખાઈએ તો ચોક્કસ એમનો ભાવ આવે. કૃષ્ણ ભક્તિ ભાવે સમર્પિત કરેલું ભોજન જ ફક્ત આરોગ્ય છે. બહુ જ મહત્વનું છે. અસ્નામી, ભક્તિભાવ વગર ગમે તે આપો તો નથી આરોગતા. તેથી ઊંચી ગુણવત્તા ધરાવતા ફળ ફળાદી, શાકભાજી, ખાંડ, અનાજ અને દૂધની બનેલી વસ્તુઓ જે છે એ બધી ચીજો કૃષ્ણના પ્રીત્યર્થે ધ્યાન અને કાળજીથી વિશિષ્ટ પ્રકારના ભોજનો બનાવવા જોઈએ. શું ના ધરાવાય, બહુ સરસ લખેલું છે. માંસ, માછલી, ઈંડા, લસણ, ડુંગળી, મશરૂમ, સરકો, મસૂરની દાળ કૃષ્ણને ધરાવી શકાતી નથી. વધારે પડતા તીખા તમતમાટ ભોજનો પણ ધરાવવા માટે યોગ્ય નથી. દૂધ ગાયનું હોય તે વધારે પસંદ કરવું જોઈએ. ઘી, ખાસ કરીને ગાયના દૂધમાંથી બનેલું ઘી કૃષ્ણ માટે રસોઈ કરવામાં શ્રેષ્ઠ છે. જો તમે તે ખરીદી શકતા ના હો તો તમે તેલનો ઉપયોગ કરી શકો. બહુ સરસ, એટલું સરસ ગાઈડલાઈન આપી છે. અને રસોઈ કરતી વખતે તમારા પોતાના સંતોષ કરતા પણ ભોગ ધરાવવાથી કૃષ્ણને કેવો સંતોષ મળશે તેનું ચિંતન કરવું. જુઓ, આ બહુ મહત્વનું છે. બધાને ખબર જ નથી હોતી. મોટા ભાગના લોકો એવું સમજે કે ભાઈ શું ફેર હોય છે, 2 વ્યક્તિ બનાવે, આ પણ બનાવે છે અને ભક્ત પણ બનાવે છે, શું ફેર હોય છે? ભક્ત બનાવતો હોય છે એની માનસિકતામાં ફેર હોય છે. કેટલો સરસ સ્ટેટમેન્ટ છે કે રસોઈ કરતી વખતે તમારા પોતાના સંતોષ કરતા મને આ ભાવશે અને મને આ ટેસ્ટી લાગશે અથવા તો ફલાણાને ટેસ્ટ લાગશે, એવું નહીં. કે શેના માટે? ભોગ ધરાવવાથી કૃષ્ણને કેવો સંતોષ થશે એનું ચિંતન કરવું. તમે સ્વચ્છતાપૂર્વક ભગવાનને ધરાવવાનું ભોજન બનાવી રહ્યા છો તેની કાળજી રાખો. જ્યાં સુધી ભોગ કૃષ્ણને ધરાવવામાં આવે નહીં ત્યાં સુધી રસોઈયા સુદ્ધા કોઈ પણ ભોજન ચાખી શકતું નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે બધાને આદત હોય છે કે લાવો જરા દાળ કે હોય આમ એવી ચેક કરી લો, મીઠું બરાબર પડ્યું છે કે નહીં. ના, ઇટ શુડ નોટ બી ટેસ્ટેડ. બહુ જ સરસ નાની નાની સૂચનાઓ આપી છે. ફક્ત કૃષ્ણને ધરાવવા માટે જ ખાસ થાળી અને પ્યાલો રાખો. વી હેવ ટુ હેવ સેપરેટ. એમાં કોઈ બીજું પહેલા જમ્યું પણ ના હોવું જોઈએ અને ભવિષ્યમાં પણ કોઈ એ થાળી કે પ્યાલો કે વાટકી કે ચમચી છે એ એને યુઝ ના કરે. કોઈ મનુષ્ય નહીં, કોઈ વ્યક્તિ, રાઈટ. ઓનલી ફોર કૃષ્ણ. તાજા પીવાના પાણીના પ્યાલા સાથે તેમના માટે બનાવેલ ભોજનની વસ્તુઓ થાળીમાં મૂકો. ચપટી મીઠા સાથે લીંબુ પણ કાપીને મૂકી શકો છો, કદાચ આપણું ઓછું પડ્યું હોય તો. અને બીયા દૂર કરીને દાળ જેવા પ્રવાહી ભોજન તે માટે ફક્ત ધરાવવાની વાટકીમાં રાખી શકો છો. દરેક બનાવેલા ભોજનની વસ્તુમાં તુલસી પત્ર પધરાવવા, રાઈટ. પાણી હોય તો પાણી, દાળ હોય તો દાળ, શાક હોય તો શાક, રોટલી હોય તો રોટલી, દરેક વસ્તુની અંદર એક એક તુલસી દળ હોવું જોઈએ. થાળીમાં બધી જ ભોજન સામગ્રીઓ ગોઠવાઈ જાય પછી તેને ટેબલ ઉપર કે ભગવાનની સામે એના ગોખમાં રાખવું અને કૃષ્ણ સામે બેસો. કૃષ્ણ ભોગનો આનંદ કેવી રીતે માણશે તેનું ચિંતન કરો અને ઘંટડીનો અવાજ કરતા નીચે ધરાવેલી પ્રાર્થનાઓ 3 વખત બોલો. તમને ખબર છે, નમો વિષ્ણુપાદાય કરીને પછી નમો મહાવદન્યાય અને નમો બ્રહ્મન દેવાય. બરાબર. આ રીતે જયારે આપણે ગુરુનો આશ્રય લઈ લીધો હોય, જે લોકો પણ શેલ્ટર લીધેલા છે અથવા તો દીક્ષા લીધેલા છે, એમને પહેલા ગુરુનો પ્રણામ મંત્ર પણ બોલવો જોઈએ. અને પછી પહેલા ગુરુને ધ્યાન કરવાનું. એટલે ગુરુ જે છે એ ભગવાન કૃષ્ણને ધરાવશે. અને એપ્રોક્સિમેટલી 15 મિનિટ અથવા તો એક યુવાન છોકરો એને એટલું ખાવા માટે જેટલું જોઈએ એટલું આપીને એટલું ખાતા જેટલી વાર લાગે એટલું રાખવું જોઈએ. અને પછી જે વાનગીઓ છે એને તમે બાકી બધામાં મિક્સ કરી શકો છો.
અથવા તો તમે ધરાવો ત્યારે એવું ભાવના કરવી જોઈએ કે બધું જ હું ધરાવી રહ્યો છું, જે કંઈ પણ છે ભલે થાળીમાં નથી પણ જે બનાવ્યું છે બધું જ ધરાવી રહ્યો છું, અને જે કોઈ પણ પ્રેમ ભાવે સ્વીકારે છે તે સ્વીકારે છે. બહુ સરસ ડિસ્ક્રિપ્શન છે. એટલે તમને બધાને વિનંતી છે કે એ તમારે ચોક્કસ વાંચવું જોઈએ. રસોઈ કરવાના અને જમવાના વાસણો કયા મેટલના હોવા જોઈએ એ પણ બહુ સરસ આપ્યું છે. પ્રસાદને માન કેવી રીતે આપવું, જે ભોજન જમવા જેવું નથી એને આપણે જમવા એવું નથી કહેતા, પ્રસાદને માન આપવું, ઓનરિંગ પ્રસાદમ. અને કૃષ્ણની કૃપા કહેવાય છે જે પ્રસાદ છે એને, કૃષ્ણની કૃપા કહેવાય છે. ઊભા જમવું નહીં, બેસીને જમવું. અને પીરસેલો પ્રસાદ બિલકુલ બાકી નહીં રાખવો, એઠો નહીં રાખવો, અને બધો જ જમી જવો જોઈએ. અને એટલા માટે થોડો થોડો પ્રસાદ પીરસવો જોઈએ જેથી કરીને પડ્યો ના રહે. જમણા હાથે જમવું બહુ સરસ ઇમ્પોર્ટન્સ છે પ્રસાદમનું. ચોક્કસ આપણી ચેતનામાં પરિવર્તન આવે છે. આપણે જે કંઈ પણ જમીએ છીએ આપણે ભગવદ્ ગીતામાં પણ જોઈએ છે અને ચર્ચા પણ થાય છે આપણે લેવલ 1, 2, 3 બધામાં. જે કંઈ પણ જમીએ છીએ એનો એક ભાગ છે આપણું લોહી બને છે, એક ભાગ છે આપણા સ્નાયુ બને છે, એક ભાગ છે આપણા હાડકા બને છે, આપણા વાલ, નખ, એ બધું આપણે જમીએ છીએ એમાંથી બને છે. એવી જ રીતે એક ભાગ છે એમાંથી આપણું મન બને છે. રાઈટ? મન એટલે સૂક્ષ્મ શરીર. અને એટલા માટે જ્યારે કૃષ્ણ પ્રસાદ લઈએ છીએ ત્યારે કૃષ્ણ ભક્તિ આપણને સ્વાભાવિક રીતે ખાલી આરોગવા માત્રથી કૃષ્ણ ભક્તિ મળે છે. રાઈટ? સો ડુ ઇટ વિથ લોટ ઓફ ફર્વર. એટલા માટે પ્રસાદ ધરાવવાનો, ભોગ લગાવવાનો અને પ્રસાદ લેવાના બંનેના મંત્રો મોઢે કરી દેવા જોઈએ. અને એ સાથે જ આપણે પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ, બીજાને પણ આપવો જોઈએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કૃષ્ણ વૃંદ કી કી જય. જય, શીલા પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવત કી જય, સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, એક સવાલ છે, જો આપ રજા આપો તો પૂછું. હા પ્રભુ. આપણે કાલે વલ્લભાદેવની જન્મદિવસ છે અને એકાદશી પણ છે. મારા વાઈફ અહીંયા આજે છે. ઓકે ઓકે. મારા વાઈફ એમના થ્રુ દીક્ષા લીધેલી છે વલ્લભાદેવમાં. તો આ જોડે આની જોડે આ ઇસ્કોન નું કરવાનો કોઈ બાદ નથી ને? કોઈ વાત નથી. આપણે ઓલરેડી જયારે આનું સ્પેશિયલ ડિસ્કશન હતું ત્યારે પણ ચર્ચા થઈ હતી. સો દેર ઇઝ નો ઇન્ટરસેક્શન અને કોઈ જ પ્રોબ્લેમ નથી. બેટર આમાં જે કંઈ પણ કમિટમેન્ટ છે આપણા માળા કરવાના અને 4 નિયમોના એનું પાલન કરીને આપણે કૃષ્ણજીની ભક્તિ વધારે સારી રીતે કરી શકીએ છીએ. સો એબ્સોલ્યુટલી ઓલ રાઈટ પ્રભુ. હે ને? હરે કૃષ્ણ. સોયની માતાજી અને પરેશ કુમાર શાહ પ્રભુજી બેનો જ કાલે સુદામા સેવા હતી. હરી બોલ. બહુ સરસ. તો આપણે બધા સાથે પ્રાર્થના કરીશું કે સોહિની માતાજી અને પરેશ કુમાર શાહ પ્રભુને શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય. અને લલિત કુમાર વેદ પ્રભુએ પણ ગઈકાલે લાઈફ મેમ્બરશીપ સેવા કરી. તો ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ પ્રેમ પ્રાપ્ત થાય એના માટે આપણે બધા સાથે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કીર્તિકુમાર બારેકા પ્રભુ, મુકેશ પ્રભુ, બારોટજી, પરેશ શાહ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુ. મધુસૂદન પ્રભુ, હરે કૃષ્ણ. માતાજી, બાપુ શ્રી અમરસિંહજી, માતાજી, અમરીશ પ્રભુ, વિલાસ વિસ્પુતે પ્રભુ, હરે કૃષ્ણ. ચંદુભાઈ પટેલ પ્રભુ અને માતાજી, વેલુબા પ્રભુ, હરે કૃષ્ણ. ઈલા સોની માતાજી, હરે કૃષ્ણ. સ્વાતિ વ્યાસજી, હરે કૃષ્ણ. અતુલા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અને બાકી બધા જે ઓફ છે તેમને ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ.